તમાકુના પાનને કાપી ખાનાર ઈયળ, ટોબેકો કેટરપિલર. કેમ છો ખેડૂત મિત્રો? તમાકુના પાનમાં આવતી પાનને કાપી ખાનારી ઈયળનું નામ તો તમે બધાએ સાંભળ્યું જ હશે. શું તમે જાણો છો, તમાકુના પાનને ખાનારી ઈયળ બીજા પણ ઘણા પાકને નુકસાન પહોંચાડે છે, જેનો અર્થ એ થાય છે કે આ ઈયળ બહુભોજક ઈયળ છે, જે કપાસ, ડાંગર, ટમેટા, મગફળી, મકાઈ, મરચા વગેરે પાકને નુકસાન કરે છે. તો આજે આપણે તમાકુના પાનમાં આવતી પાનને ખાઈ જતી ઈયળને ઓળખશું. આ ઈયળના શરીર ઉપર પીળા અને લીલા રંગના પટ્ટાઓ હોય છે, જેમાં મખમળી કાળો રંગ પણ જોવા મળે છે. તમને અવારનવાર આ ઈયળ પાન ઉપર જોવા મળતી હશે. આ ઈયળનો ઉપદ્રવ મોટા ભાગે 26-35 ડિગ્રીના તાપમાન અને 89% ભેજ હોય ત્યાં વધુ જોવા મળે છે. નુકસાનના લક્ષણો. આ ઈયળ છોડના પાનને ખાય છે અને પાકને નુકસાન કરે છે. મોટી ઈયળ ચારે બાજુ ફેલાઈને છોડના બધા પાન ખાઈ બગાડ કરે છે, જેથી જે તે છોડની વૃદ્ધિ અટકી જાય છે. આ ઈયળ મોટે ભાગે રાત્રે જ નુકસાન પહોંચાડે છે, જ્યારે દિવસ દરમિયાન છોડ અથવા જમીનની નીચે સંતાઈ જાય છે. ઈયળનો ઉપદ્રવ વધતા તે બધા જ પાન ખાઈ જાય છે અને માત્ર ડાળખા જ વધે છે. રોગ નિયંત્રણના પગલાં. ખેતરમાં ઊંડી ખેડ કરો, જેથી કોશેડા બહાર આવે અને તેનો નાશ થાય. ખેતરના શેઢા પર ચારે તરફ એરંડા વાવો, જેથી જીવાત એરંડા પર જ રહે. સાંજના સમયે ખેતરમાં પ્રકાશ પિંજર ગોઠવો. નરજીવાને આકર્ષવા માટે એકર દીઠ 6 ફોર્મોન ટ્રેપ ફેરોડીપ SL લગાવો. ખેતરમાં પક્ષીઓને બેસવા માટે લાકડાના સ્ટેન્ડ બનાવો, જેથી પક્ષીઓ બેસીને ઈયળ ખાઈ જાય. રાસાયણિક નિયંત્રણ. ઊભા પાકમાં ઈયળ દેખાય કે તરત જ રાસાયણિક દવાથી તેને નિયંત્રિત કરો. ઈયળ દેખાતાની સાથે જ ક્લોરપાયરીફોસ 20%, EC તીવ્રનું 0.8 લિટર પાણીમાં મિશ્રણ કરો, પછી 1 એકરમાં છંટકાવ કરો. અથવા ટાઇક્લોરોફોનમાં 5% GRP થી 300 ગ્રામ માત્ર ઉમેરી 200 લિટર પાણીમાં મિક્સ કરી છંટકાવ કરો. જો આ જીવાત યોગ્ય સમયે નિયંત્રિત ના થાય તો ઉત્પાદનના 80-90% ઘટાડો થઈ શકે છે, જેથી યોગ્ય સમયે જ યોગ્ય ઉપાય કરવો એ જ યોગ્ય સમાધાન છે. फसल से जुड़ी अधिक जानकारी के लिए कृषि ई ऐप को इंस्टॉल करें और हमारे YouTube चैनल को आज ही सब्सक्राइब करें. कृषि ई ऐप इंस्टॉल करने के लिए QR कोड स्कैन करें.